समाजशास्त्र धोरण 12 चैप्टर 5 परिवर्तननी सामाजिक सांस्कृतिक प्रक्रियाओ। मित्रों 10 मार्कना आ चैप्टर में अपने 3 मार्कना प्रश्नों की तैयारी करवानी छे। एमा आज अपने वैश्विकीकरण जे तमे माध्यमिक में सामाजिक विज्ञान में भणी गया छो, इकोनॉमिक्स में पण आवे छे, एटले वैश्विकीकरण एटले शुं तेनी अपने प्रस्तावना जोईए। तो 21मी सदी में सामाजिक परिवर्तन की चर्चा वैश्विकीकरण और उदारीकरण संदर्भ वगर अधूरी गणाय। एटले आम तो भारत माटे आ वैश्विकीकरण की प्रक्रिया नवी नथी। 20मी सदी ना छेल्ला 10 वर्ष में समग्र विश्व में उदारीकरण, खानगीकरण और वैश्विकीकरण की प्रक्रिया शुरू थी। 24 जुलाई 1991 रोज तत्कालीन वडाप्रधान नरसिंह रावे नवी आर्थिक नीति की जाहरात करी और तेना परिणाम भारतना अर्थतंत्र में उदारीकरण, खानगीकरण और वैश्विकीकरण की प्रक्रिया शुरू थी। मित्रों आ त्रणे प्रक्रियाओं देश की अर्थव्यवस्था पर, समाज और संस्कृति पर खूब ऊंडी असर करी है। एटले आ प्रक्रिया ने लीधे खूब झड़पथी विश्व एक समाज अने एक आंतरराष्ट्रीय बजार बनी जशे एवो भय ऊभो थयो होवाथी समाजशास्त्रीओ अने मानवशास्त्रीओने आ बंने प्रक्रियाना अभ्यासमां वधु रस जाग्यो छे। एटले परिवर्तननी सामाजिक सांस्कृतिक प्रक्रिया तरीके हवे आपणे आ वैश्विकीकरण अने उदारीकरणना ख्यालनी समजूती आपणे मेळवीए। तो वैश्विकीकरण एक जटिल सामाजिक, आर्थिक, राजकीय प्रक्रिया छे जे विश्वना तमाम देशों में जोवा मळे छे। ए उपरांत समाज वैज्ञानिकोनी दृष्टिए पण वैश्विकीकरणनी प्रक्रिया समय अने भौतिक अंतर घटाड़ी देश अने राज्यने एकबीजाथी नजीक लावी दीधा अने विश्व एक गाम बने छे। तो एनी साथे संचार क्रांति अने यंत्र वैज्ञानिक स्रोतोए पण आ प्रक्रियाने खूब गति आपी छे। मित्रों एक सूत्रथी छे आपणे परिचित छीए, वसुधैव कुटुंबकम। आजे मात्र शेरी मोहल्लो के शहेर ज नहीं, आजे आधुनिक टेक्नोलॉजी विज्ञान एटलो बधो आगळ वध्यो छे कि आजे विश्व एक कुटुंब छे एवो भाव छे ए आ वैश्विकीकरण ने कारणे आपणे जोई शकीए छीए। तेनो अर्थ जोईए मित्रों, अहींया एक चित्र आपेलो छे। एक वैश्विकीकरण विश्व जेमा विश्व एक छे एनो अर्थ आपणे जोईए तो सीधो अर्थ एवो थाय के समग्र जगतना देशों ज्यारे वैश्विक स्तरे विचारणा करे, विश्वना तमाम देशों ज्यारे विश्व मारू कुटुंब छे एवा भावथी ज्यारे विचारे, एटले के कोईपण देश पोताना राजकारण के अर्थकारण, समाज के संस्कृति विषे अलग न विचारता समग्र जगतना संदर्भ में ज विचार करें। मित्रों सामाजिक दृष्टिकोण थी अपने जो एने जोईए तो इतिहास में पहली बार एवी घटना बनी छे के ज्यां स्थानिक अने वैश्विक समाजना लोको एक तांतणे बंधाया छे। एने आ माटे विविध प्रक्रियाओ दुनियाभरना लोकोना सामाजिक संबंधों पर પણ ઘણી મોટી અસર નિપજાવી, જે એકબીજાને નજીક લાવવાનું કાર્ય કર્યું અને જેને સમાજશાસ્ત્રીઓ વૈશ્વિકીકરણ તરીકે જુએ છે। મિત્રો ગેડેન્સ નામના સમાજશાસ્ત્રીએ આ વ્યાખ્યા આપવાનો પ્રયત્ન કરેલો છે કે વૈશ્વિકીકરણ એટલે શું, એક માર્કના ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે। વિભિન્ન લોકો અને દુનિયાના વિભિન્ન ક્ષેત્રોની વચ્ચે વધતી જતી પારસ્પરિકતા જ વૈશ્વિકીકરણ છે। દુનિયાના વિભિન્ન ક્ષેત્રો, જગ્યાઓ અને લોકોની પારસ્પરિકતા જ વૈશ્વિકીકરણ। એટલે આ પારસ્પરિકતા સામાજિક અને આર્થિક સંબંધોમાં થાય છે જેમાં સમય અને સ્થિતિ, સ્થાન છે એ મળી જાય છે, એટલે કે ભાગ્યને નક્કી કરે છે અને દુનિયાની આ જે પરસ્પરાવલંબિતા છે એ જ વૈશ્વિકીકરણ કહી શકાય। મિત્રો બીજી વ્યાખ્યા માલ્કમ વોટર્સે આપી છે, એમના મતે વૈશ્વિકીકરણ એક પ્રક્રિયા છે જેમાં સામાજિક સાંસ્કૃતિક વ્યવસ્થા પર
જે ભૌગોલિક દબાણ હોય છે તે પાછળ અટી જાય છે, એટલે કે સમાજ અને સંસ્કૃતિના વાડાને ભૂલી અને લોકો પણ સમજે છે કે ભૌગોલિક સીમાઓ અર્થ વગરની કે બે મતલબ હોય છે. અહીંયા પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધના સંદર્ભમાં જોઈએ તો સમાજ અને સંસ્કૃતિના એક હોવાના ભાવથી જ્યારે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે સંકળાયેલા હોય ત્યારે લોકો પણ એ સમજે છે કે ભૌગોલિક સીમાઓ છે બે મતલબ છે, અર્થ વગરની છે. તેની લાક્ષણિકતાઓ જોઈએ તો વૈશ્વિકીકરણ એક જટિલ પ્રક્રિયા છે, એટલે એ પ્રક્રિયા અંતર્ગત આધુનિકીકરણ, ઔદ્યોગિકરણ અને મૂડીવાદનો સમાવેશ કરી શકાય. એ ઉપરાંત સંચાર ક્રાંતિ એ પણ તેના ફેલાવામાં એટલે કે પ્રસરણમાં સહાય કરી છે. આપણે તેની લાક્ષણિકતાઓમાં પહેલી લાક્ષણિકતા છે કે વૈશ્વિકીકરણ એક જટિલ પ્રક્રિયા છે. મિત્રો, આ જટિલ પ્રક્રિયા એટલા માટે છે કે તેની સાથે ઉદારીકરણ અને ખાનગીકરણ પણ ગાઢ સંબંધ ધરાવે છે, ગાઢ રીતે સંકળાયેલા છે. એટલે વૈશ્વિકીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણની એકબીજા પર અસર થાય અને અસર થતી હોવાથી એ પ્રક્રિયા જટિલ અને અઘરી બને છે. બીજું કે વૈશ્વિકીકરણ કારણ અને પરિણામ એમ બંને રીતે અસર કરે છે, આથી પણ તે ખૂબ જટિલ પ્રક્રિયા છે એવું કહી શકાય. ત્યાર પછી છે બીજું લક્ષણ કે બહુવિધ પાસા ધરાવતી પ્રક્રિયા છે. બહુવિધ પાસામાં કયા કયા પાસાઓનો સમાવેશ થાય તો સૌથી પહેલાં આર્થિક, રાજનૈતિક, રાજકારણ ઉપર પણ તેની અસર થઈ છે અને માનવી એક સામાજિક પ્રાણી હોવાને નાતે સમાજ અને સંસ્કૃતિ જેવા પાસા ઉપર પણ અસર ધરાવતી પ્રક્રિયા કહી શકાય. જો કે સમાજશાસ્ત્રને માત્ર વૈશ્વિકરણના સામાજિક અને સાંસ્કૃતિક પાસાઓનો જ અભ્યાસ કરવામાં એને વધારે રસ છે. ત્યાર પછી છે નવશોધ અને પ્રસરણ સૂચવતી પ્રક્રિયા. નવશોધ એટલે નવી શોધોને વેગ મળવો, પ્રસરણ એટલે ફેલાવો થવો. મિત્રો, વૈશ્વિકીકરણની પ્રક્રિયા દ્વારા નવા નવા ઉદ્યોગો, યંત્રવિજ્ઞાન અને નવી નવી શોધને પ્રોત્સાહન મળ્યું, જેમાં દુનિયાભરમાં એના પ્રસરણને પણ ગતિ મળી અને તક પણ મળી. દાખલા તરીકે ઇન્ટરનેટનો ઉપયોગ અને સેવા ઉદ્યોગ. ત્યાર પછી છે ચોથું, નાગરિક અધિકારો અને માનવતાની ચેતના જગાવતી પ્રક્રિયા છે. મિત્રો, વૈશ્વિકીકરણની પ્રક્રિયા એ નાગરિક અધિકારો અને માનવતાની ચેતના જગાવી, એટલે આ પ્રક્રિયાએ વિશ્વમાંથી ગરીબી નાબૂદ કરી શિક્ષણ અને આરોગ્ય માટેના દબાણને જન્મ આપ્યો એમ કહી શકાય. એ ઉપરાંત માહિતી અધિકારનો કાયદો કે ફૂડ ફોર ઓલ જેવા કાયદાઓ બનાવવા જે સરકાર માટે ફરજિયાત બન્યા. એ ઉપરાંત આપણે જોઈએ છે કે જ્યારે કુદરતી આપત્તિ આવે છે ત્યારે, એટલે કે પર્યાવરણના પરિવર્તનને કારણે કુદરતી આપત્તિમાંથી બચાવવા માટે કે મદદ કરવાની ભાવના પણ આજે વૈશ્વિકીકરણની પ્રક્રિયાથી જોવા મળે છે. ત્યાર પછી છે વૈશ્વિક સંસ્કૃતિ. મિત્રો, કેટલાક વિદ્વાનોના મતે વૈશ્વિકીકરણની પ્રક્રિયાના પરિણામ સ્વરૂપે વિશ્વમાં એક વિશ્વ સંસ્કૃતિ ઉદ્ભવશે, જેમાં કુટુંબ, લગ્ન, મનોરંજન કે કલા અને સાહિત્ય જેવા અનેક તત્વોનો સમાવેશ થશે કે એ તત્વો ઉપર તેની અસર થતી જોવા મળશે. એટલે પરિણામે શું થશે, તેની સામે એક બીજો વર્ગ વિરોધ પણ કરે છે કે જે વિશ્વમાં દરેક દેશને પોતાની એક નિશ્ચિત સીમા છે, પોતાની સંસ્કૃતિ છે અને જ્યાં સુધી સમગ્ર વિશ્વમાં કોઈ એક સરકાર ન બને ત્યાં સુધી પણ વિશ્વ સંસ્કૃતિ બની શકે નહીં. એટલે એ સમયે પણ આ એક ચર્ચાનો મુદ્દો છે, બની ગયો છે. આપણે જ્યારે નવી સંસ્કૃતિની વાત કરી ત્યારે આપણે જોઈએ છે કે સમગ્ર વિશ્વ છે વેલેન્ટાઇન ડેની ઉજવણી
કરે છે, જે વૈશ્વિકીકરણનું જ એક ઉદાહરણ કહી શકાય. ત્યાર પછી છઠ્ઠો પોઈન્ટ છે સંસ્કૃતિનું સમન્વયકરણ. મિત્રો, આપણે 11મા ધોરણમાં પણ તેની ચર્ચા કરી ગયા, સમન્વય, જેમાં વૈશ્વિકીકરણની પ્રક્રિયાના પરિણામે સંચાર વ્યવહાર, પ્રવાસ પર્યટન, સ્થળાંતર થવું કે સંદેશા વ્યવહાર જેવી પ્રક્રિયાઓને કારણે આજે એટલી બધી ઝડપી બની ગઈ છે કે દુનિયાની સંસ્કૃતિઓ છે એકબીજાના સંપર્કમાં આવી છે અને એકબીજાને એકરૂપ બનતી પણ આપણે જોઈ શકીએ છીએ. દાખલા તરીકે ડાન્સના સંદર્ભમાં જોઈએ તો ભાંગડા છે, પોપ છે કે ફ્યુઝન મ્યુઝિક છે, જે આજે વિશ્વ લેવલે મોટાભાગના દેશોમાં છે, એ એકબીજાએ આ ડાન્સને, આ સંસ્કૃતિને અપનાવી છે. ત્યાર પછી છે વિનિમયનું સાધન, ચલણ. મિત્રો, વૈશ્વિકીકરણને કારણે આજે મહત્ત્વનું લક્ષણ એ છે કે વિનિમયના સાધન તરીકે વસ્તુ વિનિમયને બદલે એક સમાન ચલણ થઈ ગયું છે. વસ્તુનો વિનિમય થવાને બદલે ચલણ એક થાય એ જોઈ આપણે શકીએ છીએ, જેમાં યુરોપના દેશો વચ્ચેનું યુરો ચલણ તેનું ઉદાહરણ છે. એ ઉપરાંત અમેરિકન ડોલર પણ ગણાવી શકાય. ત્યાર પછી છે બજારોનું પ્રભુત્વ. મિત્રો, આજે વ્યાપાર ધંધામાં બજારનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે, જેમાં આજે વૈશ્વિક સ્તરે અર્થવ્યવસ્થાનું એક જાડું બનતું જાય છે ત્યારે એના પરિણામે વપરાશની જે પદ્ધતિઓ છે લગભગ સમગ્ર વિશ્વમાં સમાન બનતી આપણે જોઈ શકીએ છીએ. એમાં નૂડલ્સ અને પિઝાને ગણાવી શકાય. ત્યાર પછી છેલ્લું લક્ષણ છે નવા સામાજિક આંદોલનોને જન્મ. મિત્રો, આમાં ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે અને યોગેન્દ્ર સિંઘના મતે આજે ત્રીજું વિશ્વ અને ખાસ કરીને ભારતમાં જ્યારે વૈશ્વિકીકરણના પરિણામે જે પરિવર્તન આવ્યું છે અને એ પરિવર્તનને કારણે ઘણા નવા આંદોલનોએ જન્મ લીધો છે, એટલે કે લોકોમાં જાગૃતિ આવી છે પોતાના અધિકારો માટે અને સમાજ સુધારકોએ પણ એના માટે પ્રયત્નો કરેલા છે, જેમ કે સ્ત્રીઓના આંદોલન અને માનવ અધિકાર અંગેના આંદોલન, જે ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે. મિત્રો, આપણે અહીંયા વૈશ્વિકીકરણ અર્થ વ્યાખ્યા અને તેના લક્ષણોની ચર્ચા કરી, એટલે એમ કહી શકાય કે વૈશ્વિકીકરણની પ્રક્રિયા એ વિશ્વના સ્તરે દેશ કે રાજ્યને નજીક લાવી આધુનિકીકરણ અને અનુઆધુનિકીકરણને વેગ આપવાનું કાર્ય કર્યું. એ ઉપરાંત સમાજ, સંસ્કૃતિ, અર્થકારણ અને રાજકારણને સાથે પણ સંબંધ બાંધ્યો છે. મિત્રો, હવે આપણે છેલ્લું ટોપિક એક ઉદારીકરણ બાકી છે, જેની ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું.